પોલીસ સ્ટેશનમાં પોલીસ ચોર હદ થઈ ગઈ, દારૂ માટે કંઈ પણ કરશે. પોલીસ સ્ટેશનમાંથી પોલીસે દારૂ ચોર્યો. હવે તો કેટલી વાર કહેવું કે ગુજરાતમાં દારૂબંધીના લીરા ઉડી ગયા. એમ અત્યાર સુધી તો ઠીક હતું કે દારૂ બુટલેગરો ફેરવતા, પરંતુ ખુદ પોલીસ જ જો દારૂની ચોરી કરે તો એનાથી વધુ શરમજનક વાત તો કંઈ હોઈ જ ના શકે. દાહોદના પિંપલોદ પોલીસ સ્ટેશનમાંથી દારૂની પેટીની ચોરી થઈ હતી. પોલીસ સ્ટેશનમાંથી દારૂ ચોરી મામલે પોલીસ દ્વારા 10 આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી તેઓની ધરપકડ કરી હતી. ત્યારે તેઓને કોર્ટમાં રજૂ કરતા દેવગઢ બારિયા કોર્ટે 10 આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. પીપલોદ પોલીસ સ્ટેશનમાંથી દારૂની પેટીઓની ચોરી થઈ હતી. પોલીસ સ્ટેશનમાંથી 23 પેટી દારૂની ચોરી મામલે 15 લોકો સામે ગુનો નોંધાયો હતો. પીપલોદ પોલીસ સ્ટેશનમાંથી દારૂની 23 પેટી ચોરવામાં સંડોવાયેલ પોલીસ કોન્સ્ટેબલ, જીઆરડી તેમજ ટીઆરબી સહિતના લોકો સામે હતા, જે તમામ વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ત્યારે પોલીસ સ્ટેશનમાંથી દારૂ ચોરી મામલે વધુ કેટલાક પોલીસની સંડોવણી બહાર આવી શકે છે. હવે આ ચોરી મામલે પોલીસ તંત્ર અને સરકારને તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જણાવજો. ધન્યવાદ.